આજે આપણે ઇડલીના ખીરામાંથી ખૂબ જ ટેસ્ટી અને બાળકોને ખૂબ જ પસંદ આવે અને આપણે એને લંચ બોક્સમાં આપી શકીએ એવો એક ટેસ્ટી નાસ્તો તૈયાર કરવાના છીએ। જે રાતે ઇડલી બનાવેલી હતી તો એનું થોડું ખીરું પડ્યું હતું, તો ચલો આજે આપણે એમાંથી ખૂબ જ હેલ્ધી એવો નાસ્તો તૈયાર કરીશું। તો મેં ઇડલીના જે ખીરું હતું એમાં 2 ચમચી ડુંગળી નાખેલી છે, 2 ચમચી કેપ્સિકમ, અને અહીંયા મેં 2 ચમચી ટમેટાં લીધેલા છે જેના બીજ મેં કાઢી નાખેલા છે, 2 ચમચી આપણે ગાજર નાખીશું અને 1 તીખું મરચું જેને ઝીણું સમારી અને લીધેલું છે। જો તમારા બાળકો મરચું ન ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો। 3 ચમચી ધાણા ભાજી લીધી છે અને અહીં મેં વટાણા લીધેલા છે અને 2 ચમચી જેટલા આપણે મકાઈના દાણા નાખીશું। તમે જો ઈચ્છો તો મકાઈ અને વટાણાને મિક્સીમાં ક્રશ કરી અને નાખી શકો છો। અને આ સિવાયની શાકભાજીમાં તમે દૂધી ને બટેકું જે છે એને પણ મિક્સીમાં ક્રશ કરી પેસ્ટ બનાવી અને એમાં એડ કરી શકો છો। તો હવે સ્વાદ પ્રમાણે આપણે નિમક નાખીશું અને અડધી ચમચીથી ઓછી એટલી આપણે તીખાનો પાવડર નાખીશું અને થોડું લીંબુ નીચોવી દઈશું। અને હવે એમાં મેં અહીંયા ઈનો જે છે એનું અડધું પેકેટ ઈનોનું લીધેલું છે જેને આપણે એડ કરી અને બરાબર મિક્સ કરી દઈશું, જેનાથી આપણો આ જે નાસ્તો છે એકદમ ફ્લફી અને સોફ્ટ બનશે। તો હવે એને આપણે બરાબર મિક્સ કરી દઈશું। આમાં વેજીટેબલથી ભરપૂર એવો આ નાસ્તો બાળકોને લંચ બોક્સમાં આપવા માટે અને આ બહાને વેજીટેબલ ખવડાવવા માટેનો ખૂબ જ સરસ આઈડિયા છે, તો એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો। હવે મેં સાઈડમાં ગેસ ઉપર અપમની પેન જે છે એને પણ ગરમ થવા મૂકી દીધેલી છે। આપણે એમાં થોડું થોડું તેલ નાખી દેવાનું છે જેથી આપણો જે નાસ્તો છે અપમ બનાવીએ એકદમ ઇઝીલી ટર્ન થઈ જાય। તો હવે એમાં આપણે 1 ચમચી જેટલું ખીરું નાખી દઈશું। અને ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી અને મારી મહેનત પસંદ આવતી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલમાં અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મને સપોર્ટ કરજો। તો હવે તમે જોઈ શકો છો આપણું ખીરું જે છે આપણે બધામાં એડ કરી દીધેલું છે। તો હવે એને આપણે ઢાંકી અને 2 થી 3 મિનિટ માટે આપણે એને ચડવા દેવાનું છે। તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા અપમ જે છે એકદમ ફૂલીને એકદમ સરસ થઈ ગયા છે। તો હવે આપણે એને આવી રીતના ટર્ન કરી લઈશું અને એ ઇઝીલી ટર્ન થઈ પણ જશે। તમે ચાકુથી યા તો ચમચીના આવા એન્ડથી તમે આવી રીતના કરશો એટલે બધા અપમ જે છે એ ટર્ન થઈ જશે। તો એવી જ રીતે આપણે બધા અપમને પલટાવી લીધેલા છે। તો હવે આપણે એને ઢાંકી અને બીજી બાજુ આપણે ચડવા દઈશું। તો તમે જોઈ શકો છો, હું તમને પલટાવીને બતાવું છું। આપણા અપમ જે છે એકદમ ફૂલી અને સરસ તૈયાર થઈ ગયા છે। તો હવે એને આપણે એક પ્લેટમાં કાઢી અને આપણે બીજા અપમ પણ બનાવી દઈશું। તો આવી રીતના મેં આટલા આપણું ખીરું તૈયાર થયું હતું એમાંથી આપણે 24 અપમ બની અને તૈયાર થયા છે। તો હવે સેમ એવી જ રીતે આપણે આ અપમને પણ બનાવી લઈશું। તો તમે જોઈ શકો છો આ બીજી વખતના અપમ પણ બનીને તૈયાર થઈ ગયા છે અને મેં એને અહીંયા લીલી અને લાલ ચટણી સાથે સર્વ કર્યા છે। આ લીલી અને લાલ ચટણીની રેસીપી જે છે એ મારી ચેનલ ઉપર છે, હું ડિસ્ક્રિપ્શનમાં એમની લિંક આપી દઈશ, તમે જઈ અને જોઈ શકો છો। તો ફ્રેન્ડ્સ, થેન્ક યુ ફોર વોચિંગ।